ઉત્સવ મનાવો, જોરથી હસો, આનંદ કરો. કચ્છમાં સ્પેશિયલ ભરતીમાં નિમણૂક પામેલા સ્થાનાંતરિત શિક્ષકોએ માત્ર 3 મહિનામાં રાજીનામું આપીને વતનની વાટ પકડી છે. ખુશ થાવ કચ્છી માળુઓ. કચ્છ એટલે ખમીરવંતું કચ્છ. આ શબ્દો આપણે ગલગલિયા કરાવે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ખમીરવંતી કચ્છ કહે, આપણા મુખ્યમંત્રી કચ્છને જે છે એ ગૌરવવંતું કહે, કોઈ પણ નેતા કચ્છની ખુમારીની વાત કરે એટલે આપણે આપણો કોલર ઊંચો કરીએ કે જોયું અમે કચ્છી માળું. પણ મિત્રો, વાસ્તવિકતા શું છે એની પણ ક્યારેક દરકાર લઈએ આપણે કચ્છી માળુઓ. માત્ર શબ્દો ઉપર જીવવાનું ક્યાં સુધી ચાલુ રાખશું? કચ્છ સૂતું છે, સુવા દો એને. રાજકીય લોકો મૌન છે, મૌન રહેવા દો એને. વાલીઓ બહેરા છે, બાળકોનો અવાજ કદાચ એના કાને નહીં પહોંચતો હોય. અને યુવાનો મોબાઈલમાં મગ્ન છે, એને બેહોશ રહેવા દો. કચ્છનું શિક્ષણ ખાડે ગયું છે, હજુ એને ખાડામાં જવા દો. કચ્છ એટલે શિક્ષણની સ્મશાન યાત્રા. આ શબ્દ કદાચ હૃદયને ચોંટ પહોંચાડશે, પણ એ છે સત્ય. નિમણૂકના પત્રો વહેંચાયા, હરખના હેલે ચડ્યા. 3 મહિનાના ટૂંકા ગાળામાં વતનની વાટે વળ્યા. કચ્છ અમારું પિકનિક પોઈન્ટ કે પછી પ્રેક્ટિસ ગ્રાઉન્ડ છે. સાહેબ, આ તો ભરતી નથી, આ તો ખુલ્લો કાંડ છે. કચ્છ સૂતું છે ઘસઘસાટ, હવે એને સુવા દો. નેતાઓના મોઢે તાળા છે, એને મૌન રહેવા દો. વાલીઓ થઈ ગયા છે બહેરા, નથી સંભળાતી ચીસ. બાળકોના ભવિષ્યની ભલે નીકળી જાય હવે ટીસ. યુવાનો મોબાઈલના માયાજાળમાં મગ્ન થઈને રાચે છે. ભલેને બેહોશ રહેતા, એ તો આભાસી દુનિયામાં રાચે છે. શિક્ષણ ખાડે ગયું છે કચ્છનું, હજુ એને ખાડામાં જવા દો. સળગતું હોય જો ઘર આપણું, તો ભલેને એને બળવા દો. આવ્યા, જોયું અને ચાલ્યા ગયા, આ તે કેવી પ્રીત. કુછ દિન તો ગુજારો કચ્છ મેં. પણ ના, શિક્ષકોને તો 3 જ મહિનામાં વતનની વાટ પકડવી છે. કચ્છના ભણતર સાથે આવી કેમ રમત રમો છો તમે? હજી તો આંકડો વધશે, હજી તો લાઈન લાગશે. જો જાગશે નહીં સરકાર તો આખું કચ્છ ભાગશે. ઉકેલ એક જ છે હવે, આ બધી જ વાતો બની છે વાસી. શિક્ષણ એ જ આપો કચ્છને જે કચ્છનો હોય નિવાસી. કચ્છમાં શિક્ષકોની અછત એ માત્ર આંકડાની રમત નથી, પણ એ આખી પેઢીના ભવિષ્યનો વિનાશ છે. બહારથી આવતા શિક્ષકો માટે કચ્છ માત્ર સર્વિસ સ્ટેશન. જ્યાં સુધી સ્થાનિક શિક્ષકોને નહીં મળે પ્રાધાન્ય, ત્યાં સુધી કચ્છનું શિક્ષણ ખાડે ગયું છે અને ખાડે જશે. જાગો, જાગો કચ્છી માળું, જાગો. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, મા ન્યૂઝ, મા આશાપુરા ન્યૂઝ, ગુજરાત.